નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? હું દિપેશસોલંકી તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. અને આજે આપણે આવી ગયા છીએ ગોંડલમાં, અને ગોંડલની એક અલગ પ્રકારની મોજ લેવાની છે. અને જ્યાં આપણે આવ્યા છીએ આપણે હસુભાઈ ચેવડાવાળાને ત્યાં, અને ત્યાં જે મળે છે દર બુધવારે સમોસા અને રવિવારે રસપાત્રા મળે છે. અને એ સિવાય આખું વીક તમને ચેવડો, તીખા ગાંઠિયા અને સવારે વણેલા ગાંઠિયા, ફાફડા, આ બધી જ આઈટમ તમને ફરસાણની અહીં મળી રહેશે. અને નામ ખૂબ જ ફેમસ છે. એટલે આજે ખરેખર બુધવાર છે એટલે આપણે સમોસાનો ટેસ્ટ કરવા માટે આપણે અહીં આવ્યા છીએ. તો ચાલો આજે આપણે સમોસાનો ટેસ્ટ કરીશું. અને અહીં આવવું હોય તો તમને એડ્રેસ તમને જણાવી દઉં કે આપણે રેલવે સ્ટેશન છે એની એક્ઝેક્ટ સામે આવે છે હસુભાઈ ચેવડાવાળા. તમે ગમે એને પૂછશો કે હસુભાઈ ચેવડાવાળા તો આપણે ત્યાં તમને મૂકી જશે. ચાલો. જુઓ તો આ સમોસાની પ્લેટ આપણી પાસે આવી ગઈ છે. 2 થી 3 જાતની ચટણી નાખી છે. એમાં લાલ ચટણી છે, મરચાંની, લીલી ચટણી છે, અને ત્રીજી ચટણી જે ખજૂર આંબલીની એ છે. અને સાથે આ ચેવડા આ પણ એનો ફેમસ છે, અને સમોસા એના ફેમસ છે. હવે આપણે એનો ટેસ્ટ કરીશું. ટેસ્ટ ખાવાની રીત તમને જણાવી દઉં. પહેલાં આવી રીતે ભૂકો કરવાનો હોય છે. હવે આપણે આનો ટેસ્ટ કરીશું. ખૂબ જ ગરમ છે અને મસાલાનો ટેસ્ટ એકદમ જોરદાર આવી રહ્યો છે. સાથે આપણે 2 થી 3 જાતની ચટણી નાખી છે, તેનો પણ ટેસ્ટ એકદમ સુપર આવી રહ્યો છે. સમોસા બુધવારે અને રવિવારે મળે છે.
એકદમ ગરમા ગરમ. અને એડ્રેસ તમે જણાવી દઉં, રેલવે સ્ટેશનની સામે એક્ઝેક્ટ છે. રેલવેમાં ક્યારેય મુસાફરી કરતા હોય ને સ્ટોપ હોય તો રેલવે સ્ટેશનની સામે હસુભાઈ ચેવડાવાળા તરીકે ફેમસ છે અને બુધવારે અને રવિવારે સમોસા રાખે છે. અને તમે ગમે ત્યારે આવી શકો છો આ ગોંડલમાં. બાકી ચેવડો ને ગાંઠિયા એ તમને આખું વીક મળી રહેશે અને સવારે વણેલા ગાંઠિયા એ પણ બહુ જબરજસ્ત મળે છે. બેસ્ટ. સમોસાનું કામ ખૂબ જ જોરદાર છે અને અહીંના પ્રસંગોમાં ને ત્યાં પણ આ લોકોના સમોસા જાય છે. મોટા મોટા ઓર્ડર મળે છે આ લોકોને. તો એકવાર જરૂરથી જરૂર પધારજો. હવે આ અહીંના ઓનર છે, આપણે એમની સાથે થોડીક વાતચીત કરીશું. સાહેબ, સૌપ્રથમ નામ જણાવો તમારું. પરેશભાઈ. હવે કેટલા સમયથી આ દુકાન ચલાવો છો તમે? અમારે આ ચોથી પેઢી છે. ચોથી પેઢી આ ધંધામાં છે. બરાબર છે. હવે આપણા ફરસાણની સાથે શું શું આઈટમ રાખો? સમોસા, રસપાત્રા, બરાબર છે. પછી દરરોજ ગાંઠિયા, જલેબી, અને બાકી બધું જાતનું ફરસાણ ને અમારી સ્પેશિયલ વેરાયટી 56 ભોગ ચેવડો. બરાબર છે. હવે સમોસાની આપણે અમુક બુધવારે જ રાખી જેવું ફિક્સ? હા, રવિવાર ને બુધવાર સમોસા. બરાબર છે. અને રવિવારે ઓનલી રસપાત્રા. સાહેબ, આપણે અહીંયા આવવું હોય તો આપણે એડ્રેસ શું જણાવવાનું? ગોંડલ રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ સામે હસુભાઈ ચેવડાવાળા. બરાબર છે. અને આવવું હોય તો આપણે ટાઈમ શું છે તમારો? સવારે 7 થી રાતના 9. બરાબર. કન્ટિન્યુ હોય છે? કન્ટિન્યુ. સારું, થેન્ક યુ સાહેબ. સારું, તો મિત્રો આવી જ રીતે મળતા રહેશો કંઈક નવા વિડીયો સાથે, કંઈક નવી આઈટમ સાથે. ત્યાં સુધી આપણી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ સમોસાનો ટેસ્ટ લેવો હોય તો અહીં એકવાર જરૂર ને જરૂર આવી જાજો. બુધવારે અને રવિવારે 2 દિવસ સમોસા મળે છે. બાકી આખું વીક તમને સવારથી સાંજ સુધી ગરમા ગરમ ગાંઠિયા, ફરસાણની આઈટમ અને આ લોકોનો જે કીધો એ 56 ભોગ ચેવડો મળી જશે તમને. સારું, બાય બાય.